HTML ટ્યુટોરિયલ નો આપણો આ ચોથો પાર્ટ છે. આજે આપણે આ વિડીયોમાં ટેક્સ્ટ ફોર્મેટિંગ વિશે જોશું. ટેક્સ્ટને ફોર્મેટ કરવા માટે આપણે કયા કયા ટેગનો ઉપયોગ થાય છે. HTML માં ટેક્સ્ટ ફોર્મેટ કરવા માટે ઘણા બધા ટેગ આપેલા. એમાંથી આજે આપણે આ વિડીયોમાં આટલા ટેગ જોશું. હેડિંગ, પેરેગ્રાફ, બોલ્ડ, italic, underline, strike through. આપણે આજે આ વિડીયોમાં આટલા ટેગનું પ્રેક્ટિકલ કરવાનું છે. આપણે નોટપેડ ઓપન કરી લઈ, એમાં આપણે ફાઇલને સેવ કરી લઈ. આની પહેલાના વિડીયોમાં આપણે પ્રેક્ટિકલ કર્યું ત્યારે આપણે એક ફોલ્ડર બનાવેલું હતું ડેસ્કટોપ ઉપર HTML કરીને. આપણે એમાં જ ફાઇલ સેવ કરશું, text1.html. હવે આપણે HTML પેજનું માળખું બનાવી લઈ. HTML start HTML over. Header tag start head tag over. આ હેડ ટેગ અને ટાઇટલ ટેગ શું છે એ ન ખબર હોય તો આને પહેલાનો આપણે વિડીયો બનાવેલો છે, એમાં જોઈ લીજો. ટેક્સ્ટ ફોર્મેટિંગ પાર્ટ 1. હવે આપણે બોડી ટેગ ચાલુ કરીએ. બોડી ટેગ ઓવર. પહેલા તો આપણે હેડિંગ્સ એટલે કે H1 થી લઈને H6 જે હેડિંગ ટેગ છે આપણે એ જોશું. પહેલા તો આપણે H1 ટેગ જોઈ લઈ કે એનું આઉટપુટ કેવું આવે છે. કોડિંગ વિથ સબમિટ, Ctrl+S, ફાઇલને સેવ કરી. હવે આપણે ક્રોમ બ્રાઉઝરમાં આપણે એનું આઉટપુટ જોશું. આ આપણી ફાઇલ છે, ઓપન વિથ. આ જો આપણે H1 નું આઉટપુટ, કોડિંગ વિથ સુનિલ. એવી જ રીતના આપણે H6 સુધી જોશું. પહેલા આપણે કોપી કરી લઈ. અહીં આપણે આપી દઈએ 1, એટલે આપણને ખબર પડે કે આ H1 છે, H1 ટેગ છે. એમ શું આપી દઈએ. હવે આપણે આનું આઉટપુટ જોશું. ફાઇલને સેવ કરી. આ જુઓ H1 થી લઈને H6 હેડિંગ ટેગ. H6 નું આઉટપુટ હાવ એટલે હાવ સ્મોલ અક્ષરમાં આવે છે. H5 4 3 હેડિંગ ટેગ. હવે આપણે નેક્સ્ટ ટેગ પેરેગ્રાફ ટેગ. અત્યારે હું આ ટેગને કાઢી નાખું. પેરેગ્રાફ ટેગ માટે આપણે P ટેગ નો ઉપયોગ થાય છે. P ટેગ સ્ટાર્ટ, P ટેગ ઓવર. એના માટે આપણે ડમી પેરેગ્રાફ લીધેલો છે લિપ્સમ નામની વેબસાઇટમાંથી, જેમાં ડમી ટેક્સ મળે છે.
હું તમને બતાવીશ દઉં. આ જો આ લિપ્સમ નામની વેબસાઇટ, એમાં ડમી ફકરા મળે. આપણે કોપી કરી લઈ, આને અત્યારે બંધ કરી નાખું. આપણે નોટપેડમાં પેસ્ટ કરી દઈ, કંટ્રોલ સેવ. હવે આપણે આનું આઉટપુટ જોશું. પેજને રિફ્રેશ કર્યું. આ જુઓ, આપણે પેરેગ્રાફની મદદથી આપણે આવી રીતના પી ટેગ, હજી આપણે પી ટેગ નો ઉપયોગ કરી 2-3 ફકરા બતાવી દઈએ. ફાઇલને સેવ કરી, રિફ્રેશ. આ જુઓ, પી ટેગની મદદથી આપણે આઉટપુટ આવી રીતના આવશે. ઝૂમ કરું, પેરેગ્રાફ વાઇઝ. હવે આપણે બોલ્ડ ટેગ જોશું. પેરેગ્રાફમાં આપણે અહીંયાથી લઈને અહીંયા સુધી આપણે એને બોલ્ડ કરવું છે, તો આપણે કઈ રીતના કરવું એ જોઈ. પેરેગ્રાફ ટેગ ની અંદર આપણે બોલ્ડમાં જોવા માટે આપણે બી કરીને આવે છે, બી ટેગ, જેને બોલ્ડ કહે છે, બોલ્ડ ટેગ. બી ટેગ સ્ટાર્ટ, અહીંયા આપણે બી ટેગ ઓવર કરશું. આપણે જેટલું બોલ્ડ કરવું હોય ત્યાંથી સ્ટાર્ટ કરીને જ્યાં સુધી બોલ્ડ કરવું હોય એટલામાં આપણે બી ટેગ સ્ટાર્ટ ને ઓવર કરી દેવાનું. કંટ્રોલ એસ, ફાઇલ સેવ કરી, હવે પેજને રિફ્રેશ કરી. આ જોઈ લ્યો, આવ્યું આપણે આટલું બોલ્ડ કરેલું હતું. તો આ બોલ્ડ ટેગ નો ઉપયોગ થાય છે આ રીતના. એવી જ રીતના અહીંથી લઈને અહીંયા સુધી બોલ્ડ કરી લઈએ આપણે, જેથી તમને વધુ સમજાય. માની લ્યો કે તમારે અહીંથી લઈને અહીંયા સુધી બોલ્ડમાં જોઈએ, તો ત્યાંથી સ્ટાર્ટ કરવાનું અને અહીંયા ઓવર કરવાનું. ફાઇલને સેવ કરવાની, રિફ્રેશ. આ જો આપણે એટલું આવી ગયું બોલ્ડમાં, એ બોલ્ડ ટેકનિક. હવે એવી જ રીતના આપણે બોલ્ડ છે કે એવી રીતના આપણે આ બોલ્ડ કર્યું, એના બદલે આપણે ઇટાલિક કરવું છે, તો એના માટે આપણે આઈ ટેગ નો ઉપયોગ થાય. આઈ એટલે ઇટાલિક. આઈ ટેગ સ્ટાર્ટ ને આઈ ટેગ ઓવર. આ જો આપણે થઈ ગયું ઇટાલિક આટલું. આ ઇટાલિક. હવે આ ઇટાલિક કરીને બતાવીએ આપણે. બી ની બદલે આપણે આઈ લઈ લઈ, આઈ સ્ટાર્ટ ને આઈ ઓવર. એની વચ્ચે આપણે જેટલું ઇટાલિક કરવું હોય એ લેવાનું. આપણું થઈ ગયું ઇટાલિક, જોઈ લો. હવે આપણે એ જ રીતના આપણે સ્ટ્રાઇક ટેગ જોવાનું. સ્ટ્રાઇક ટેગ એટલે કે પેરેગ્રાફમાં આપણે અહીંયાથી અહીંયા સુધી આટલી લાઈનને આપણે સ્ટ્રાઇક બતાવીએ, એટલે કે અહીંયા આપણે વચ્ચે સ્ટ્રાઇક મારવીએ તો સ્ટ્રાઇક ટેગ આવે છે. આપણે અહીંથી લઈ સ્ટ્રાઇક ટેગ માટે એસ સ્ટાર્ટ, એસ ઓવર. આ સ્ટ્રાઇક ટેગ. આપણે એનું આઉટપુટ જોઈ. આ જોઈ, આવી ગયું. તમને આવી રીતના નહીં સમજાય, આપણે અલગ જ એક એક્ઝામ્પલ લઈ.
h3 ટેગ ની અંદર આપણે આટલું સ્ટ્રાઇક કરવું છે. તો એસ ટેગ લેવાનો, એસ ટેગ સ્ટાર્ટ, એસ ટેગ ઓવર. આ જુઓ થઈ ગયું સ્ટ્રાઇક વાળું. આ રીતના સ્ટ્રાઇક ટેગ નો ઉપયોગ થઈ. એવી જ રીતના આપણે અંડરલાઈન ટેગ, આ જ પેરેગ્રાફ લઈ લઈ કોપી કરીને થોડો પેરેગ્રાફ ની અંદર જ લઈ લઈ. અંડરલાઈન માટે આપણે યુ ટેગ નો ઉપયોગ કરીએ. આપણે આટલું અંડરલાઈન કરવું છે તો આપણે યુ ટેગ સ્ટાર્ટ કરવાનો ત્યાંથી, અને જ્યાં સુધી અંડરલાઈન કરવાની છે ત્યાં ઓવર કરવાનો. એટલે સેવ કરી રિફ્રેશ. આ જો આપણે અંડરલાઈન માં આવી ગયું. આપણે ટેક્સ્ટ ફોર્મેટિંગમાં પેલા પાર્ટમાં આપણે આટલા જે ટેગ હતા એ જોઈ લીધા. આના પછીના વિડીયોમાં આપણે ટેક્સ્ટ ફોર્મેટિંગના બીજા ટેગ જોશું. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. થેન્ક યુ.